હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે માર્વેલના ઇંગ્લિશના પેપર નંબર 1થી લઈને 5 સુધીના ડુ એઝ ડાયરેક્ટેડને સોલ્વ કરીશું. ધેન લેટ્સ સ્ટાર્ટ. ક્વેશ્ચન નંબર 44 એન્ડ ધીસ ઇઝ પેપર 1. Otters are as common as mosquitoes in the Tigris marshes. તો મોસ્કીટો એ આગળ આવી જશે, ઓટર એ પાછળ જતું રહેશે અને એઝ કોમન એઝનું થઈ જશે નોટ કોમનર. એટલે કે જો હવે આનો રૂલ છે કે જો પોઝિટિવ ડિગ્રી હોય તો કમ્પેરેટિવ ડિગ્રીમાં કન્વર્ઝન થાય, કમ્પેરેટિવ ડિગ્રી હોય તો પોઝિટિવ ડિગ્રીમાં કન્વર્ઝન થાય. તો પોઝિટિવ ડિગ્રીમાંથી જ્યારે કમ્પેરેટિવ ડિગ્રીમાં કન્વર્ઝન થાય ત્યારે એફર્મેટિવ સેન્ટેન્સ નેગેટિવ સેન્ટેન્સમાં કન્વર્ટ થઈ જાય. તો આપણા માટે નેગેટિવ અને કમ્પેરેટિવ બંને ઓપ્શન બી. ઓપ્શન એ એટલા માટે નથી કે ઓટર્સ આર નોટ કોમનર ધેન મોસ્કીટોઝ એ મિનિંગ ચેન્જ થઈ જાય છે. કોઈ પણ કાઇન્ડના ટ્રાન્સફોર્મેશનમાં ઓરિજિનલ સેન્ટેન્સનો મિનિંગ ચેન્જ થવો જોઈએ નહીં. ઓટર્સ આર એઝ કોમન એઝ મોસ્કીટોઝ કીધું છે તો એનો મિનિંગ ચેન્જ ના થવો જોઈએ. એટલા માટે મોસ્કીટોઝ આર નોટ કોમનર ધેન ઓટર્સ એ આપણો રાઈટ આન્સર છે. ઓકે, નેક્સ્ટ. I looked at the compass. Choose the appropriate passive voice. પેસિવ વોઇસમાં કન્વર્ટ કરવા માટે સૌથી પહેલાં આપણે વર્બને શોધવાનું છે. વર્બ છે લુક્ડ અને એ પાસ્ટ ટેન્સમાં છે. ઓકે, લુક્ડને આપણે પૂછીએ વોટ, તો એટ ધી કમ્પાસ, રાઈટ. તો આઈ એ સબ્જેક્ટ છે, લુક્ડ એ વર્બ છે એન્ડ એટ ધ કંપાસ એટલે કે કંપાસ તરફ હું જોઈ રહ્યો છું. એનો મતલબ કંપાસ એ મારા દ્વારા એના તરફ જોવાઈ રહ્યો છે. એ રીતે આપણે એનો મિનિંગ કાઢવાનું છે. મિનિંગ ના બદલાવો જોઈએ, ફક્ત ટ્રાન્સફોર્મેશન કરવાનું છે. ધ કંપાસ હેડ બીન લુક્ડ એટ બાય મી, the compass was looked at by me, the compass was being looked at by me and the compass has been looked at by me. હવે જો પાસ્ટ ટેન્સ છે એટલે હેઝ વાળું ઓપ્શન તો નીકળી જશે, રાઈટ. વોઝ બીંગ વાળું ઓપ્શન પણ નીકળી જશે કેમ કે અહીંયા કોઈ પણ જાતનો આઈએનજી વાળું વર્બ નથી, રાઈટ. હેડ બીન એટલા માટે નીકળી જશે કે આમાં પરફેક્ટ ટેન્સનો યુઝ થયો નથી. જ્યારે પણ સેન્ટેન્સમાં પરફેક્ટ ટેન્સનો યુઝ થયો હોય ત્યારે જ એના પેસિવ વોઇસમાં બીન લાગે, હેડ બીન, રાઈટ. એટલે આપણી જોડે ઓપ્શન છે જે કરેક્ટ છે, ધેટ ઇઝ બી. ધ કંપાસ વોઝ લુક્ડ એટ બાય મી. પાસ્ટ ટેન્સને પેસિવ વોઇસમાં કન્વર્ટ કરવા માટેનો રૂલ છે વોઝ, વર plus third form of the verb, that is like this: was locked, was looked. Okay, next. 46. They quacked too much not to be beaten to death by the father. Now આપણે એને ટુને રિમૂવ કરવાનું છે. રિમૂવ ટુ. ઓકે, રિમૂવ ટુનો મતલબ શું થાય? ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે આઈ વોઝ ટુ ટાયર્ડ ટુ વર્ક. ધીસ મીન્સ કે હું ખૂબ જ થાકી ગઈ હતી કે જેથી હું કામ કરી શકું એમ ન હતી. તો એનો મતલબ એ થયો કે આ જે સેકન્ડ પોર્શન છે ટુ પછીનો એ અહીંયા એફર્મેટિવ છે, તો જ્યારે તમે ટુ રિમૂવ કરો ત્યારે નેગેટિવ થાય. આપણા કેસમાં અહીંયા નોટ ટુ બી બીટન છે. એનો મતલબ જ્યારે આપણે ટુ રિમૂવ કરીશું ત્યારે એ નોટ નીકળી જશે ને એફર્મેટિવમાં કન્વર્ટ થશે. તો એવું ઓપ્શન આપણે જોઈએ. દે ક્વેક સો મચ ધેટ દે વર બીટન
આમાં બીટનનો સ્પેલિંગ આ નહીં આવે, બીટનનો સ્પેલિંગ અહીંયા પણ આ છે એટલે આ પણ નહીં આવે, એટલે આ બે ઓપ્શન તો નીકળી ગયા. હવે રહ્યા કયા? ડી અને સી. They quaked so much that they were beaten to death by the father and they quaked so much not to be. એટલે નોટ વાળું તો આવશે નહીં, કેમ કે જેમ મેં કીધું તમને, like I said, when you are converting the sentence with to the sentence without to, then the second portion of the sentence will be reversed. I mean, if it is negative, then it will be affirmative, and if it is affirmative, then it will be negative, right? So this is our right answer. They quaked so much that they were beaten to death by the father. Option B. Okay. Now next question number 47 ma, choose the correct assertive sentence. Now assertive sentence is what? It means you have to convert the sentence into simple sentence. I mean, if it is question mark, then remove question marks. If it is in exclamation form, then convert it into the simple form. Next question is, don't you think it is a cruel way to treat Vanda? Choose the correct assertive sentence. Converting into assertive sentence means you have to convert it into simple sentence by removing these question marks, or if it has exclamation marks, all kinds of these forms you have to remove and convert it into simple sentence, right? But like I said, meaning should not be changed. Sentence no meaning change na thavo જોઈએ. સો અહીંયા એવું કહે છે, ડોન્ટ યુ થિંક ઇટ ઇઝ અ ક્રુઅલ વે ટુ ટ્રીટ વેન્ડા? હવે સૌથી પહેલાં તો ધ સેન્ટેન્સ ઇઝ ઇન ધ પ્રેઝન્ટ ટેન્સ, સો પાસ્ટ ટેન્સવાળા ઓપ્શન કેન્સલ થઈ જશે. આપણી પાસે એ અને બી રહ્યા, તો અહીંયા નેગેટિવ છે, તો આન્સરમાં પોઝિટિવ એટલે કે એફર્મેટિવ સેન્ટેન્સ આવશે. ઇટ ઇઝ ઇનડીડ અ ક્રુઅલ વે ટુ ટ્રીટ વેન્ડા. સો અવર answer is A, right? Question 48. The class assembled and Miss Mason announced the winner. Choose the correct complex sentence. હવે complex, simple, complex and compound, આ ત્રણનો meaning સમજવો. It's very necessary. First, simple sentence એટલે શું? Simple sentence is that sentence which has only one finite verb or main verb, only one verb. Complex sentence માં more than verb હોય, but the sentences are connected the way like they are dependent on each other, right? Means you cannot use this clause of the sentence independently. That is complex sentence. અને compound sentence ની અંદર બે કરતાં એક કરતાં વધારે વર્બ હોઈ શકે, એટલે કે એક કરતાં બે કરતાં વધારે ક્લોઝ, સબ ક્લોઝ હોઈ શકે, પણ they are not dependent on each other, right? હવે આની અંદર આપણે શોધવાનું છે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ. તો જો, though the class assembled, Miss Mason announced the winner. If the class assembled, Miss Mason announced the winner. When the class assembled, Miss Mason announced the winner. The class assembled, but Miss Mason announced the winner. હવે જો આ બધામાં હું તમને એક્સપ્લેન કરું. The class assembled, but Miss Mason announced the winner. એમાં the class assembled એક ક્લોઝ છે અને Miss Mason announced the winner એક ક્લોઝ છે, અને બંને તમે independently use કરી શકો છો. You can say Miss Mason announced the winner and you can also say the class assembled without using but, right? So it is not complex sentence, it is compound sentence. So આ ઓપ્શન નહીં આવે. Though the class assembled, Miss Mason announced the winner.
આ પણ ઓપ્શન નહીં આવે because they are also not dependent on each other. If the class assembled, Miss Mason announced the winner, આ પણ નહીં આવે. When the class assembled, Miss Mason announced the winner, આ આપણું કરેક્ટ ઓપ્શન છે. જ્યારે ક્લાસ એસેમ્બલ થયો, મિસ મેસન અનાઉન્સ ધી વિનર, ત્યારે એમણે વિનર અનાઉન્સ કર્યું. સો ધીસ બોથ સેન્ટેન્સીસ આર ડિપેન્ડન્ટ ઓન ઇચ અધર, સો they are complex sentence, right? Okay, next. Now this is paper number 2. The mustard seed must be taken from a house. Active voice select કરવાનું છે. Must be taken from a house by someone હોઈ શકે અહીંયા, એટલે બાય કોણ છે એ આપણને કીધું નથી, તો બાય આપણે કંઈ પણ we can take. The mustard seed must take from a house by you ના ચાલે, કેમ કે આપણે એક્ટિવ વોઇસ સિલેક્ટ કરવાનું છે. એક્ટિવ વોઇસમાં બાય વાળું ટર્મ આવે નહીં. યુ મસ્ટ ટેક ધ મસ્ટર્ડ સીડ ફ્રોમ એ હાઉસ. હવે સપોઝ કે અહીંયા બાય સમવનની જગ્યાએ આપણે એવું સપોઝ કરીએ કે બાય યુ છે, તો યુ મસ્ટ ટેક ધ મસ્ટર્ડ સીડ ફ્રોમ એ હાઉસ. સો ધીસ શુડ બી કરેક્ટ ઓપ્શન. તો પણ બીજા બે ઓપ્શન ચેક કરી લઈએ. યુ મસ્ટ બી ટેકન ધી મસ્ટર્ડ સીડ ફ્રોમ એ હાઉસ, મસ્ટ બી ટેકન ના આવે. The mustard seed must be taken by you પણ ના આવે. So option B is correct option. 45. Is it proper for such a young person to travel alone? હવે જો ફરી assertive sentence આવ્યું. assertive sentenceમાં મેં કીધું હતું એમ, જો નેગેટિવ હોય તો પોઝિટિવ થઈ જાય, પોઝિટિવ હોય તો નેગેટિવ થઈ જાય, અને ક્વેશ્ચન અને જે એક્સક્લેમેશન માર્ક છે એનું સિમ્પલ સેન્ટેન્સમાં કન્વર્ઝન થાય. સો ઇઝ ઇટ પ્રોપર, તો ઇટ ઇઝ નોટ પ્રોપર એવું થશે. તો ઇટ ઇઝ નોટ પ્રોપર વાળું સેન્ટેન્સ કયું છે? આ રહ્યું ઓપ્શન એ. ઇઝ ઇટ પ્રોપર, ઇટ ઇઝ નોટ પ્રોપર, રાઈટ. જો એની જગ્યાએ એવું હોત કે ઇઝન્ટ ઇટ પ્રોપર, તો તમે એનું એસર્ટિવ બનાવો તો એવું થાય ઇટ ઇઝ પ્રોપર. આર યુ ગેટિંગ ધીસ? એટલે જ્યારે જ્યારે સેન્ટેન્સમાં નોટ યુઝ થયું હોય તો એસર્ટિવમાં નોટ ના આવે, અને જો નોટ ના યુઝ થયું હોય તો એસર્ટિવ સેન્ટેન્સમાં નોટ આવે. ઓકે, નેક્સ્ટ. 5 days later my mail arrived. કોમ્પ્લેક્સ સેન્ટેન્સ આપણે સિલેક્ટ કરવાનું છે. કોમ્પ્લેક્સ સેન્ટેન્સ માટે લાઈક આઈ સેડ, it was 5 days that my mail arrived. B, it was 5 days later unless my mail arrived. C, it was 5 days later when my mail arrived, and my mail arrived that to 5 days later. આપણે અર્લિયર બી આપણે જોયું, વેન વાળું જે સેન્ટેન્સ હતું એ હંમેશા કોમ્પ્લેક્સ સેન્ટેન્સ હોય. સો આપણો ઓપ્શન સી ઇઝ કરેક્ટ ઓપ્શન. When my mail arrived, it was 5 days later. I mean, it was 5 days later when my mail arrived. Right. 47. No one dies of hunger. See, question tag select કરવાનું છે. Question tag ની અંદર you have to identify the subject. Here the subject is no one. I mean, doer of the action. Dies is a verb, and the doer of that verb is no one, right? So no one is itself showing the negative form. No one. તો ક્વેશ્ચન ટેગમાં નો નહીં આવે, એની વન આવશે, એટલે કે અને પાછો પ્રેઝન્ટ ટેન્સ, ઇટ્સ પ્રેઝન્ટ ટેન્સ. તો ડાઈઝ છે તો ડઝ આવે, અને નો છે તો નો નહીં આવે. તો એનો મતલબ ડઝ એની વન એ આપણું કરેક્ટ ઓપ્શન છે. ક્વેશ્ચન ટેગમાં કન્વર્ટ કરવા માટે એક રૂલ યાદ રાખો, હંમેશા નેગેટિવમાં કન્વર્ટ કરતી વખતે એના શોર્ટ ફોર્મ જ યુઝ કરવાના.
નંબર 1. નંબર 2, જો ઓરિજિનલ સેન્ટેન્સ નેગેટિવ હોય તો ક્વેશ્ચન ટેગ પોઝિટિવ આવશે, અને ઓરિજિનલ સેન્ટેન્સ જો પોઝિટિવ હશે તો ક્વેશ્ચન ટેગ નેગેટિવ આવશે, એટલે કે એની અંદર નો નોટ યુઝ થશે. ઓકે, સો નો વન ડાઈઝ, તો ડઝ એની વન, રાઈટ? નેક્સ્ટ, Peggy was not as poor as Venda. See here, આગળ પણ આપણે આવી ગયું એમ, as poor as Venda. તો કમ્પેરિઝન કોની કોની થઈ છે? પેગી એન્ડ વેન્ડાની. તો એનો મતલબ એ થયો કે વેન્ડા પેગીથી પુઅરર છે. આપણે એવું મીનિંગ બદલાવવું ના જોઈએ, એટલા માટે નોટ છે તો નોટ નીકળી જશે. વેન્ડા અને પેગીનું કમ્પેરેટિવ ડિગ્રીમાં કન્વર્ઝન થશે. તો વેન્ડા પાસ્ટ ટેન્સ છે, વેન્ડા વોઝ પુઅરર ધેન પેગી. ધીસ ઇઝ ધી કરેક્ટ ઓપ્શન. વેન્ડા આગળ આવી જશે, પેગી છેલ્લે જતું રહેશે. નોટ so the correct option is B. Okay, next, choose the correct compound sentence. Compound sentence ma both the clauses are not dependent on each other. So on finishing he went to the window. આમાં આ તો સિમ્પલ સેન્ટેન્સ છે, કેમ કે એમાં એક જ ફાઇનાઇટ વર્બ છે, આ ના ચાલે. He finished and went to the window to buy a stamp. End થી કનેક્ટ કરેલું સેન્ટેન્સ હંમેશા કમ્પાઉન્ડ સેન્ટેન્સ હોય. So this is the correct option. As soon as he finished, no. He finished, otherwise he went, no. The sun now ascending the sky. Choose the correct question tag. તો અહીંયા આપણું વર્બ છે was, એનું નેગેટિવ થશે wasn't, and the sun નો પ્રોનાઉન છે it. wasn't it, ઓપ્શન A. there is nothing to argue about. હવે એને એફર્મેટિવમાં કન્વર્ટ કરવાનું છે. એફર્મેટિવનો મતલબ એ છે કે સેન્ટેન્સમાંથી યુ હેવ ટુ રિમૂવ ધ નેગેટિવ વર્ડ્સ લાઇક નો, નોટ, નથિંગ, નો વેર. ઓકે, બટ સેન્ટેન્સનો મિનિંગ should not be changed. So there is nothing to argue about. એનો મતલબ કે આર્ગ્યુ કરવા માટે કંઈ જ નથી. તો ચેક કરીએ, there is everything to argue about, no. there is not anything તો આવશે જ નહીં, because not ના ચાલે. there is everything else except argument, and there is all except argument. C અને D નો મિનિંગ સેમ છે, પણ we have to select the option C because of this word everything, because in question itself we have been given the word nothing. So nothing ની જગ્યાએ everything use કરવું જોઈએ. તો option C is correct option. Love comes more naturally to human heart than hate. hate આગળ આવી જશે, love એ સેન્ટેન્સના એન્ડમાં જશે, અને મોર નેચરલીનું એઝ નેચરલી એઝ થવું જોઈએ. હેટ ડઝ નોટ, એન્ડ વન મોર થિંગ, નેગેટિવમાં કન્વર્ટ થશે સેન્ટેન્સ. સો હેટ કમ્સ છે એટલે ડઝ નોટ કમ થશે. હેટ ડઝ નોટ કમ એઝ નેચરલી એઝ લવ ટુ ધ હ્યુમન હાર્ટ. હેટ ડઝ નોટ કમ મોર નેચરલી, નો. લવ ડઝ નોટ કમ, નો. Love does come, love comes as naturally, no. Hate does not come as naturally, so this is the correct option. We will go hungry this year. Interrogative. Interrogative બનાવતી વખતે જો સેન્ટેન્સ એફર્મેટિવ હોય તો નેગેટિવ થઈ જાય, નેગેટિવ હોય તો એફર્મેટિવ થઈ જાય. સો હિયર will all go hungry. We will all, તો we will not, એનું ઇન્ટ્રોગેટિવ won't we all go hungry. Option A is correct option, right? Next, not a leaf remained on the trees.
અને એફર્મેટિવમાં કન્વર્ટ કરવાનું છે એટલે નોટવાળા સેન્ટેન્સ નહીં આવે, નેવર, નો, then not આપણે નહીં આવે, and the trees remained leafless. This is the correct option. See, meaning change નથી થયો. Not a leaf remained on the trees એટલે ટ્રીઝ ઉપર એક પણ લીફ રહ્યું નહીં, એટલે કે ટ્રી લીફલેસ થઈ ગયું. ઓકે, એટલે નોટ પણ નીકળી ગયું અને મીનિંગ પણ ચેન્જ ના થયો. Then watching the street gave her many new unusual experiences. Gave ને પૂછીએ આપણે what અને whom, તો આપણને જે આન્સર મળે એ આપણો ઓબ્જેક્ટ છે પેસિવ વોઇસની અંદર એનો યુઝ કરવા માટે. બરાબર. હવે ગેવને પૂછીએ વોટ, તો મેની ન્યૂ અનયુઝ્યુઅલ એક્સપિરિયન્સીસ એક ઓબ્જેક્ટ છે, અને બીજો હર. હુમ પૂછો તો કોને, તો હર, એને. તો હરનું સબ્જેક્ટિવ ફોર્મ થઈ જશે શી. ટેન્સ છે ગેવ એટલે કે સિમ્પલ પાસ્ટ ટેન્સ છે, તો શી વોઝ, અને ગીવનું થર્ડ ફોર્મ ગીવન, તો શી વોઝ ગીવન. શી વોઝ ગીવન ક્યાં છે, અહીંયા બી. 46. I have always known that its greatest wealth is its people. Comparative શોધવા માટે આમાં ગ્રેટર ધેન છે, આમાં ગ્રેટેસ્ટ ધેન છે, આના ચાલે, રોંગ છે. ગ્રેટ ધેન એ પણ ના, ઇટ્સ નોટ વર્કિંગ. I have always known that it's as great wealth as its people. No, so option A is correct option. Here question tag select કરવાનું છે. You'd look like a Christmas tree. You would, એનું થશે wouldn't you. It's here. Okay. I put Mitch into the box to accustom him to it. Complex sentence ના આપણે conjunction check કરીએ. And ના, because, no, in order to, no, so that, yes. So that a complex sentence નું conjunction છે. So far we have come across two conjunctions for complex sentences, when and so that. Right? Next. Rajveer had never seen so much greenery before. Interrogative માં કરવાનું છે, તો had never seen negative છે, so interrogative sentence it will be converted into affirmative form. Had Rajveer ever seen, had Rajveer ever seen, had Rajveer never seen. So this is not acceptable answer. Has, no. Has Rajveer, has, no. હેડ છે એટલે હેડ જ આવવું જોઈએ, તો હેડ રાજવીર એવર, નેવરનું થઈ જશે એવર. So this is the correct option. 45. The young seagull was too afraid to fly. Too afraid to fly નો મતલબ એ છે કે so afraid that it could not fly. So afraid that he could not fly. This is the correct option. So afraid that he cannot fly ના ચાલે, કેમ કે પાસ્ટ ટેન્સનું સેન્ટેન્સ છે એટલે could not આવે. So afraid to fly, no. Too afraid આપણે ટુ રિમૂવ કરવાનું છે એટલે યુઝ ના થાય. The correct option is A. The earrings were screwed into place. Active voice. અહીંયા આપણને by someone કે by him, by her એવું કંઈ આપેલું નથી. someone આપણે લઈએ, someone લઈએ, she લઈએ, તો let's transform the sentence. Someone screwed the earrings into place by her. By her, no, active voice માં ના આવે. She screwed the earrings into place to someone, no. She screwed the earrings into the place. She screwed, were screwed નો screwed થઈ જશે કેમ કે આ સિમ્પલ પાસ્ટ ટેન્સ છે, અને સબ્જેક્ટ બાય સમવન એટલે કે અહીંયા આપણે બાય હર લઈએ તો બાય આ she આવશે. She screwed the earrings into the place. This is correct option.
he was screwed the earrings into the he was screwed no he was એટલે screwed થવા વાળો he નથી. screwed કોણ થયું છે? the earrings were screwed. so earrings screwed થવી છે by her એટલે કે she screwed the earrings. this is wrong option and this is correct option. when I returned there was an appalling spectacle. સિમ્પલ સેન્ટેન્સમાં when I return છે એનું થશે on my return. on my return. એન્ડ વાળું સેન્ટેન્સ ના લેવાય કેમ કે સિમ્પલ સેન્ટેન્સમાં ઓનલી વન વર્બ અને વન સેન્ટેન્સ હોય. સો ધીસ ઇઝ નોટ કરેક્ટ ઓપ્શન. રિટર્નિંગ ધેર વોઝ આમાં રિટર્નિંગનો યુઝ કરેક્ટ રીતે છે બટ ધેર ઇઝ નો મેન્શન ઓફ આઈ. સો ઓન માય રિટર્ન ઇઝ ધી કરેક્ટ ઓપ્શન. સો ધીસ ઇઝ ઓલ્સો રોંગ. અને બટ છે એટલે ચાલે નહીં સિમ્પલ સેન્ટેન્સમાં. સો આન્સર ઇઝ ડી. If she saw an animal mistreated, she cried for hours. Choose the correct use of unless. Okay. Now what is unless? Unless is if not. If not એટલે કે unless ની જગ્યાએ આપણે if not મૂકવાનું અથવા તો અહીંયા યુઝ કરવાનું કીધું છે. સો વી વિલ યુઝ અનલેસ ઇન પ્લેસ ઓફ ઇફ. પણ અહીંયા નોટ ઇઝ નોટ ગિવન. સો આપણે નોટનો યુઝ એક્સ્ટ્રા કરવો પડશે પણ મિનિંગ ચેન્જ નથી કરવાનું. લેટ્સ ચેક. અનલેસ શી સો એન એનિમલ મિસ્ટ્રીટેડ ઇફ શી સો સી હિયર if is used and here unless used. this is wrong. Unless she saw an animal mistreated, she did not cry for hours. If she saw an animal mistreated, unless she cried for hours. No, if and unless एक साथे use. No. Unless she saw an animal mistreated, she cried for hours. Meaning શું છે? Unless she saw એટલે કે જો એણે ના જોયો હોય એનિમલનું મિસ્ટ્રીટ તો એ કલાકો સુધી રડે. તો એ તો એનો રોંગ મિનિંગ છે. અનલેસ શી સો એન એનિમલ મિસ્ટ્રીટેડ જો એણે ના જોયું હોય શી ડીડ નોટ ક્રાય તો એ ના રડે. રાઈટ. તો એનો મતલબ મિનિંગ ચેન્જ નથી થયો. ઓપ્શન છે બી. ઓકે. સો આઈ હોપ you have understood the concept I have tried to explain here. જો તમને કોઈ ડાઉટ હોય અથવા તો મારા કોઈ પણ એક્સપ્લેનેશનમાં ક્યાંય પણ ખબર ના પડી હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મેન્શન કરજો. ઓકે. બેસ્ટ ઓફ લક. થેન્ક યુ.